લાઈટ અને બધું બરાબર છે? જી સર, જી સર. ઓકે. અને સ્ક્રીન આ વિન્ડોને મારે કેવી રીતે ડાઉન કરવી? શું કરવું છે? વિન્ડોને ડાઉન બંધ જ કરી બંધ કરવું પછી શેર આવશે બાકી વસ્તુ. હા. ભલે. So hereby I welcome Anju Shah, Apurva Pandya, Asha Parikh, Ashok Bhai, Chandravadan Mehta, Chandrika Ben Gajjar, Dilip Soni, Divyanshi, Dr. Prakash Doshi, Dr. Vyoma Buch, Harinesh Pandya, Ila Gajjar, Samai Phone, Kalindi Shah, Pankaj Sedani, Pratibha Khapde, Rajesh Keshwani ji, Sohini, Sudha Shah, Vaishali Gurani, Varsha Pandya, and Vinita Gupta. I welcome you all. Just in a minute, we are going to start our session. લાઈટ અને એ બધું બરાબર છે બેન? હાજી સર, આપનો વિડિયો ઓફ થયો છે. હા, હવે બરાબર છે. યા, બરાબર છે સર. Everything is okay now. Your voice, audio, everything is okay. Fine. Okay. So let us start with the session, friends. Hello and good evening, dear friends and family. Once again, I, Leena Doshi, welcome you all. Leena Doshi, welcome you all on the 97th program from the platform of Let's Grow Together. Friends, we all know that happiness is a choice, not a result. Nothing will make you happy until you choose to be happy. ઇન્ટરવ્યુમાં એક મિલિયનરને પ્રશ્ન પૂછવામાં આવ્યો, તમને જીવનમાં સુખ ક્યારે લાગે છે, ખુશી ક્યારે મળે છે? એમણે કહ્યું કે હું જીવનમાં સુખી અને ખુશ થવાના 4 તબક્કામાંથી પસાર થયો છું અને ફાઇનલી ખુશી શેમાં છે તેની મને હવે ખબર પડી ગઈ છે. ફર્સ્ટ સ્ટેજ વોઝ ટુ અક્યુમ્યુલેટ વેલ્થ એન્ડ મીન્સ, પરંતુ આ તબક્કે મને કંઈ ખુશી કે સુખ મળ્યું જ નહીં જે હું ચાહતો હતો. Then comes the second stage of collecting valuables and items. પરંતુ મને રિયલાઇઝ થયું કે આ ચીજ વસ્તુની ઇફેક્ટ કંઈ લાંબો સમય રહેતી નથી અને આ વેલ્યુએબલનું લસ્ટર પણ કંઈ લાંબો સમય રહેતું નથી. I request everyone to please keep your microphone on a mute mode. Then comes the third stage of getting big projects like buying a football team and buying a tourist resort, etc. But even here, I did not get the happiness I had imagined. The fourth time, મારા એક મિત્રએ અપંગ બાળકો માટે વ્હીલચેર ખરીદવાનું મને કહ્યું અને આગ્રહ કર્યો કે તેમને તું તારા હાથેથી જ આપ. મેં તેની વાત માની, તૈયાર થઈ અને હું તેની સાથે ગયો અને એ અપંગ બાળકોને મેં વ્હીલચેર્સ ગિફ્ટ કરી. એ બાળકોના ચહેરા પર ખૂબ જ ખુશી અને આનંદ હતા. તેઓ વ્હીલચેર્સમાં બેસીને એવી રીતે રમી રહ્યા હતા કે જાણે તેઓ પિકનિક કરવા આવ્યા હોય. એ લોકો ખૂબ જ આનંદ કરી રહ્યા હતા. But I felt real joy when I started to leave. હું ત્યાંથી નીકળવા ગયો અને ત્યાં જ એક બાળકે મારો પગ પકડી લીધો. મેં તેનાથી ધીરેથી મારો પગ છોડાવવાની ટ્રાય કરી તો એણે મારો પગ બહુ જોરથી પકડી રાખ્યો. હું તેની નીચે તેની સામે બેસી ગયો અને પૂછ્યું, બેટા, તને હજી કંઈ બીજું જોઈએ છે?
અને પછી એ બાળકે જે જવાબ આપ્યો તેણે મને બહુ જ ખુશ કરી દીધો અને તેના જવાબથી ખરેખર મારી લાઈફ કમ્પ્લીટલી બદલાઈ ગઈ. તેણે કહ્યું, હું તમારા ચહેરાને ધારી ધારીને જોઈને યાદ રાખી લેવા માંગુ છું, જેથી તમે જ્યારે મને સ્વર્ગમાં મળો ત્યારે હું તમને સારી રીતે ઓળખી શકું અને મારા ભગવાનની સામે ફરી એકવાર તમારો આભાર માની શકું. ફ્રેન્ડ્સ, real happiness lies in helping others. આપણને બધાને લાઈફમાં સુખી થવું છે અને તે માટે આપણે ખૂબ પ્રયત્નો પણ કરીએ છીએ, ફાંફા મારીએ છીએ, પરંતુ ખરેખર સુખનું સાચું સરનામું શું એ આપણને ખબર નથી હોતી. તો આ સુખનું સાચું સરનામું જણાવવા માટે અને તેના વિશે વિસ્તારથી વાત કરવા માટે આજે આપણી વચ્ચે પ્રખર અને પ્રસિદ્ધ વક્તા પદ્મશ્રી પ્રોફેસર ડોક્ટર સુધીરભાઈ શાહ ઉપસ્થિત છે. તેમના બહોળા પરિચયને ટૂંકમાં જણાવું તે પહેલા તેમનો રેફરન્સ આપવા બદલ અમારા મિત્ર ડોક્ટર પીજી શાહ સાહેબનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું. એમનો પરિચય આપું. પ્રોફેસર ડોક્ટર સુધીર શાહ is a consultant senior neurologist of Ahmedabad, Gujarat. He took his DM in neurology from the University of Bombay. Currently, Professor Shah is a professor and HOD of neurology at the KM School of PG Medicine and Research at the VS General Hospital and Director of Neuroscience at the Sterling Hospital. He is an honorary neurologist to the Governor of Gujarat. He is a founder chairman of Jain Doctors Federation and advisor to World Yoga Foundation. Professor Shah has specialized in various aspects of neurology, including the understanding and cure of disease like epilepsy, stroke, movement disorders, dementia, and neuromuscular diseases. Professor Shah pioneered interventional neurology in Gujarat. His work on a monk who lived only on air has received international acclaim. Professor Shah has authored several original research papers, book chapters, and 4 books. It is noteworthy that his books were sold extensively, more than 60,000 copies, and all the money has thus earned has been used for philanthropy. The European and American media agencies made numerous documentary films on his extensive work and contributions. The BBC, Discovery Channel, CNBC, and other media channels interviewed him numerous times. Several national and international societies and bodies honored Professor Shah for his contribution. This includes prestigious of 3rd highest civilian award of India, the Padmashri, the coveted Dr. B.C. Roy Award by the Medical Council of India as eminent medical teacher, the UN Award for Development of Neurology, Excellence in Medical Award by Gujarat IMA, Excellent Teacher of Medicine by Gujarat IMA, Best Achievement Award by IMA Ahmedabad, Lifetime Achievement Award at GO Mumbai, Fellow of American Academy of Neurology USA, Fellowship of the Royal Challenge of Physicians FRCP London. Professor Shah has a multifaceted personality, a teacher, a writer, a musician, an orator, an erudite scholar, a scientist, a philanthropist, an occultist, and an administrator. His personal library contains over 9,000 books, and he has given selfless medical service to over 5,000 saints from different religions and sects. So, dear friends and family, help me in welcoming such a towering personality, Padmashri Professor Dr. Sudhir Shah. Dr. Sudhir Bhai, let's grow together na platform પર આપનું હૃદયપૂર્વક આવકારું છું and over to you, sir. Thank you very much, Dr. Leena. તમારા આવા લંબાણ ભર્યા પરિચય બદલ ખૂબ આભાર. આમ તો પ્રકાશ દોશી મારો બહુ જૂનો ફ્રેન્ડ છે ને
હીરારતન માણેકના પ્રયોગો વખતે તમે વધારે ક્લોઝ આવેલા. યસ સર, હાજર જ છું સર. પ્રકાશ સાથે કોન્ટેક્ટ વધારે પીજી શાહે કરાવ્યો અને પીજી શાહ આજે આપણા એના માટે રિસ્પોન્સિબલ છે. એનીવે હું સ્લાઇડ શેર કરું છું અને પછી આજે એક બહુ જ મહત્વના જીવનના સૌથી મહત્વના પાસા ઉપર મારા વિચારો હું રજૂ કરીશ અને આઈ એમ શ્યોર તમને બધાને ખૂબ મજા આવશે. પોઈન્ટ એવો છે કે હેપીનેસની વાત કરતા કરતા હું એટલો બધો હેપી થઈ જતો હોઉં છું, મેડિટેશનમાં જતો રહેતો હોઉં છું કે ઘણીવાર સમય કાળ સ્થળ ને મર્યાદા ભૂલી જાઉં છું. પણ માફ કરજો, આઈ વિલ ટ્રાય ટુ ફિનિશ ઇન નેક્સ્ટ 1 hour. ઓકે જી સર. 1 sec. હા, સ્લાઇડ Yes, આવે sir. છે? Yes, sir. I can. હા, ઓકે. ફૂલ સ્લાઇડ છે ને? હેલો લીનાબેન? હા, ફૂલ સ્લાઇડ છે. હા, સારું, ચાલો, ગુડ. તો મિત્રો આજે આપણે એક સરસ સફર ચાલુ કરીએ છીએ, પરસ્યુટ ઓફ હેપીનેસ. સુખની શોધમાં આપણે સુખનું સરનામું શોધી કાઢીએ. આમ તો આપણે બધા જાણે અજાણે આ જ કામ કરતા હોઈએ છીએ અને ઘણા બધા ઇનપુટ, there are lots of input through which we come to pursue this journey only. Let's see where we are. We were actually 18% less depressed than we are now. We have been taught that hard work equals success, which equals happiness. Right? Wrong. Research proves happiness is actually a precursor to success, not the other way around. Did you know? Neuroscience proves that we are hardwired to perform at our best when we are happy. Studies show that happy, positive, optimistic people higher incomes, set and achieve more aggressive goals, experience less stress, remain calm in high-pressure situations, are more energetic, recover from illness faster, and live longer. Happiness is serious business. When we engage in positive, real-life relationships, our bodies release chemicals that actually help reduce anxiety and increase concentration and focus. How you feel and your attitude toward life all stem from your thoughts, actions, and where you focus your time and energy. Yet we are constantly surrounded by negativity. We want things to change. We have to create the change. And we start by choosing positivity and happiness. Just imagine the possibilities if there were more happy and positive people in this world. A world with more peace, optimism, and compassion is possible. Happiness is so contagious and infectious that one positive person can spread happiness to more than 1,000 people. That means all it takes to create change on a local, regional, state, country, global scale is one person. And research shows that just by spreading happiness, you actually become happier. You can choose happiness and choose to share it. You can be the catalyst to spread it directly and indirectly. Are you that one? It starts with you, yet it's bigger than you. Happiness is bold. It is courageous, audacious, and challenging. You have the power to choose happiness and to spread it. Join the movement. Share the movement. Be the one who makes the difference. And live happy. Friends, I know the video quality was not that good, but you must have understood the gist that happiness is audacious, courageous, and infectious. And
if you are one person as a happy person, you can spread to at least 1,000 persons. And I must at this point congratulate and thank Dr. Leena Doshi and my friend Dr. Prakash Doshi, because this is a happy couple. They spread happiness around. This is something growing together. Let us grow together. This whole concept, and 97 long episodes. Oh my God, this is something terrible. We must really appreciate them. Now, I will start with one question. Have you seen the video? You are charged, and now you want. I want to ask you: do you want to be happy? If you want to be happy, please raise your hands. Right? Okay. So, if you want to be happy, then my answer then be. आपको अगर खुश होना है, खुशी बनना है, तो फिर आप बनो ना. कौन को रोकता है? There is nobody who can prevent you. Remember, you are in charge of your happiness and not anyone else. As Leena Ben said in her prologue, it is you who will decide you want to be happy or not. Are decide every morning that you are in a good mood, and happiness is a choice. Every day you have to embrace the choice of happiness. दररोज नक्की करो, हर रोज नक्की करो कि आज से मैं खुश होने वाला हूँ, आज का दिन सबसे बढ़िया जाने वाला है. So that mindset is required. That is the first condition and first law that I have to give you. Second, happiness is our conscious decision, our conscious choice, and it is free of cost. ये बाजार में खरीदने से या विक्रय विनिमय से नहीं मिलती है. It is free of cost, like air. It is available everywhere, but it is you who will decide. And third important thing is happiness is a journey, not a destination. There is no better time to be happy than right now. So be happy now. Fasten your seatbelt and start the journey of happiness. तो क्या होता है कि किसी को पूछते कि भाई तुम कब खुश होगा, कि यार मेरे को ये मर्सिडीज गाड़ी मिल जाए तब मैं खुश हो जाऊं. द मोमेंट ही गेट्स मर्सिडीज कार, his goal changes, and then he said कि मेरे पास कोई अच्छा बंगलो हो जाए तब मैं खुशी होगा. तब तक माइंड सेट ऐसा होता है, जब तक वो चीज ना मिले तब तक वो खुश नहीं रहता है. So that is, you should understand the whole journey of getting something. First thing, second thing, the whole journey should be a journey of happiness, not a destination. कुछ मिलने से खुशी मिलेगी ऐसा नहीं है. The whole process of life should be a process of happiness. There is no way to happiness. Happiness is the way. Happiness खुद एक रास्ता है खुशी. And so don't chase happiness. Do not try to find out कि मुझे यहाँ से खुशी मिलेगी, मैं ये करूँ तो खुशी मिलेगी. Just enjoy the journey of life. Friends, the whole presentation is the presentation of whole life science. पूरी जिंदगी का इसमें निचोड़ है. तो आप शांति से बैठ के उसको सुनो, ध्यान से सुनो. आई एम श्योर यू विल ऑल एंजॉय. आपने कोई पूछे कि તમારી જિંદગીનો મકસદ શું છે, આપણી જિંદગીનો શું પર્પસ છે? અલ્ટિમેટલી એનો એક જ જવાબ આવે કે એવરીબડી વોન્ટ્સ ટુ લીવ. કોઈને મરી જવું નથી. ગાંડા માણસોની વાત જવાબ, દુઃખી ડિપ્રેસ માણસની વાત પણ નથી કરતા આપણે. પણ those sane people, everybody wants to live, everybody wants to be happy, and everybody wants peace. But those who are terrorists and those who are wrongly wired, forget those people. All people on this planet, they want to live, they want to be happy, they want peace. And the whole purpose of life is what? Enjoy and live happily and make others happy. That is the whole purpose of life. બરાબર ને? કોઈને દુઃખી થવું નથી અને કોઈને દુઃખી કરવા પણ ના જોઈએ. તો તેમ છતાંય મેં વચ્ચે 2002 માં એક સ્ટડી કરેલો અને એમાં મેં પૂછાયું, I asked to 150 odd people કે ભાઈ, are you happy in your life? They were all above 60 years of age. And what they wrote back, Dr. Shah, we know that we wanted to have happiness, but something went wrong. We lost our way and somehow we did not achieve happiness.
So what is the problem? What is the mechanism? Why people fail to achieve? Everybody knows that everybody wants happiness. છતાં બી આપણે ચેતતા કેમ નથી? આપણામાંના હજી જે લોકો હજી ચેત્યા ના હોય એના માટે આ પ્રેઝન્ટેશન એક લાલ બત્તી સમાન છે. આપ ધ્યાનથી સાંભળજો. આ પ્રેઝન્ટેશન આપણે ત્રણ ભાગમાં કરીશું. ડિફાઇનિંગ વોટ ઇઝ હેપીનેસ એન્ડ વોટ ઇઝ સાયકોલોજી ન્યુરોસાયન્સ ઓફ હેપીનેસ. બીજું પાર્ટ છે એમાં વાય વી આર અનહેપી. આપણે શોધી કાઢીશું કે આપણે કેમ દુઃખી છીએ અને આપણી ખુશી શેના ઉપર અવલંબે છે. અને થર્ડ પાર્ટમાં જે મેઇન પાર્ટ છે છેલ્લો અડધો કલાક, હાઉ ટુ બી હેપી, એના કયા કયા રસ્તા, ફિઝિકલ, કેમિકલ રસ્તા, મોરલ, ફિલોસોફિકલ, સ્પિરિચ્યુઅલ એક્સેટ્રા એક્સેટ્રા. થોડું આપણે ફાસ્ટ જઈશું. આઈ એમ શ્યોર તમે બધા બહુ ઇન્ટેલિજન્ટ સમજુ માણસો છે. આગળ 97 એપિસોડ છદનું સાંભળેલા છે એટલે તમે બધા વિદ્વાન છો એવું માની લઉં છું. તો એરિસ્ટોટલ 400 BC માં એરિસ્ટોટલ નામના ગ્રીક દાર્શનિક એવું કહ્યું કે હેપીનેસ ઇઝ ધ મીનિંગ એન્ડ પર્પઝ ઓફ લાઈફ, ધ હોલ એમ એન્ડ ધ એન્ડ ઓફ હ્યુમન એક્ઝિસ્ટન્સ. માણસ જાતને, હ્યુમન બીંગને હેપીનેસથી વિશેષ કશું જ પાલવેની જોઈએ પણ નહીં. એ આખી લાઈફનો અર્ક જ હેપીનેસ છે. આપણે બધા જે કંઈ પણ પ્રવૃત્તિઓ કરીએ, વોટ એવર વી આર ડુઈંગ ઓલ થ્રુ આઉટ અવર લાઈફ ઇઝ ફોર ઓનલી વન થિંગ એન્ડ દેટ ઇઝ હેપીનેસ. એ ક્યાં બીજી રીતે તમે એનું પાછળ ને પાછળ શોધતા જાઓ કે આ મેળવ્યું તો કેમ, તો એની પાછળ શું, તો એની પાછળ શું, તો છેલ્લે જ આવે એનાથી મને સુખ, ચેન, શાંતિ મળશે. એટલે dictionary definition is it's a positive emotion, a persistent state of a feeling of well-being. It's an attitude and a state of mind. Okay, well feeling. આપણા દર્શન શાસ્ત્રો જે છે શું કહે છે? સુખ એટલે ઈચ્છિત વસ્તુની કે વ્યક્તિની પ્રાપ્તિ થાય એ આપણને સુખ કહેવાય. અને અનિચ્છિત વસ્તુ જે આપણને ન જોઈતી હોય એવી વસ્તુ આપણાથી દૂર થવી જોઈએ. એ આખી સુખની વાત છે. દુઃખનું આનંદી ઊંધું કે જે ન ગમતું એ આવીને મળે અને ગમતું એ જતું રહે, એ આપણું દુઃખ. બરાબર ને? એટલે આપણા શાસ્ત્રો એને બહુ સરળ કરી નાખ્યું છે. અને હેપીનેસ માટે શાસ્ત્રો કહે છે કે ઇટ ઇઝ એન ઇલિક્સિર, ઇટ્સ અ નેક્ટર ઓફ લાઈફ. હેપીનેસ ઇઝ અ સ્ટેટ ઓફ માઇન્ડ અને એને આપણે વી હેવ ટુ મેક ઇટ અ પરમેનન્ટ હેબિટ. થોડીક ક્ષણો માટે ખુશ થઈ જઈને પછી આખો વખત નાખુશ થઈએ એવું ન કરવું જોઈએ. કેમ એવું કરીએ છીએ અને શા માટે આપણે એનાથી બહાર નીકળી શકીએ, કેવી રીતે નીકળી શકીએ, એની ચર્ચા આપણે કરશું. તો સૌથી પહેલા તો જે લીનાબેને જે વાત કરી કે પેલા જે ઔદ્યોગિક પર્સનાલિટી એને જોય સુધીની વાત કરી. આપણા શાસ્ત્રોમાં અને વિજ્ઞાન અને ન્યુરોસાયન્સના પ્રયોગોમાં જોતા મને એવું લાગે છે કે હેપીનેસને આપણે જુદી રીતે ડિવાઇન કરવું તો 3 લેવલે થઈ શકે. અગેન મેં એક એક્સપેરિમેન્ટ કર્યો તો રિસર્ચ માટે. આઈ હેડ સેન્ટ એન ઈમેલ ટુ સેવરલ પીપલ. એમને મેં પૂછ્યું કે તમારા માટે સુખ એટલે શું, તમારી સુખની સંજ્ઞા શું છે? તો લોકોએ જુદો જુદો જવાબ આપ્યો. એમાં 90% લોકોએ એમ લખ્યું કે ભાઈ ખાઈએ પીએ, મજા કરીએ, ન્યુઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, સ્વિટ્ઝરલેન્ડ ફરીએ, સુંદર મજાનું મ્યુઝિક સાંભળીએ, રોજ પિક્ચર જોઈએ, ક્લબમાં જઈએ, સારું ખાવાનું ખાઈએ અને સંગીત સાંભળીએ, અમારા માટે સુખ. રોજ આવું મળે આપણા માટે સુખની વાત છે. 5 થી 7% લોકો એવા મળ્યા મને કે જેમણે એમ લખ્યું કે ના, હું કોઈના જીવનમાં કોઈ મકસદ પૂરો પાડું, અથવા હું કોલેજીસ, યુનિવર્સિટી સ્થાપવું, કોઈ લીડરશિપની વાત કરું, સક્સેસ મને મળે, મારા જીવનમાં મને કોઈક એવી વસ્તુ પ્રાપ્ત થાય જેનાથી લોકોનું ભલું કરું, આવું બધું કરું. જે જોયની સંજ્ઞા જે પેલામાં આવી ને કે વ્હીલચેર આપીને જે થયું, એ જોયની વાત થઈ. અને એ આપણા શાસ્ત્રોમાં જે પહેલું છે એને તમસ કહેવાય, જે માત્ર 5 ઇન્દ્રિયોમાં સુખ માંગે. જ્યારે રજસવાળા કોઈક એચિવમેન્ટ, સક્સેસ અને સાથે સાથે ઈગો એનો સંતોષ થાય, ક્રિએટિવિટી થાય, એની વાત હોય. પરંતુ જે ત્રીજા પ્રકારના લોકો છે, જે માંડ 2 થી 3% છે, જે સત્વમાં છે, સાત્વિક લોકો છે અથવા તો દૈવી પુરુષો છે, એમને એ માટે બ્લીસ એ પરમ સુખ છે, નિજાનંદની જેને વાત કરી. એટલે પ્લેઝર એટલે મોજ મજા,
જોય એટલે સંતોષ અને બ્લીસ એટલે નિજાનંદ. આ ત્રણેય સુખના અલગ અલગ લેવલ છે અને આપણે खरेखर तो ब्लिस के लिए हमें बात करनी चाहिए और वो कैसे अचीव करना वो देखना, क्योंकि वो परमानेंट स्टेट है. We'll see in a few slides how in a very simple way. So pleasure, सुख क्या होता है कि for those people who are largely asleep, happiness is sought from the outer world and is characterized by pleasure. Senses, 5 senses जो है ना, आँख कान नाक जीभ की जो और स्पर्श, ये 5 के अंदर से जिसको सुख की खोज मिलती है, सुख मिलता है, वो लोग प्लेजर मतलब तमस लेवल पे एनिमल संज्ञा में रहते हैं. इंस्टिंक्चुअली देखा, खाया, मजा किया, भूल गए, और बहुत क्षणिक होता है, फिजियोलॉजिकल है. सो इसमें क्या प्रॉब्लम है कि आपने अभी खाना खाया, अच्छा गया, फिर थोड़ी देर ठीक लगा, पर कल नहीं मिला तो यू आर अनहैप्पी, परसों नहीं मिला तो क्रेविंग चालू हो जाता है. सो ऑल दिस 5 सेंसेस बेस्ड हैप्पीनेस, सो कॉल्ड प्लेजर, are very, very transient, and there is a perpetual demand for more and more. And if you don't get it, then you crave and you become more unhappy. So these kind of સુખ, જે ઇન્દ્રિયજન્ય સુખ છે, એ દુઃખોની પરંપરા સર્જે જેવું શાસ્ત્રો કહે છે અને એ વિજ્ઞાન પણ એ કબૂલ કરે છે. Where do they find pleasure? In food, sex, seeing places, listening music, fragrance, etc., etc. And when we did fMRI, બ્રેનના એમના અમે સ્પેશિયલ સ્ટડી કર્યા, તો જે વિષયના જે પાર્ટ બ્રેનમાં છે, જેમ કે આ પાર્ટ આંખની એરિયા છે, ઓક્સિપિટલ એરિયા પાછળ આવે, એટલે બ્રેનમાં જ્યાં દ્રષ્ટિને લગતા સંવેદના ગ્રહણ થાય છે, એ એરિયાની અંદર મેટાબોલિઝમ વધે. કાનના એરિયામાં જ્યારે મ્યુઝિકની વાત આવે ત્યારે ટેમ્પોરલ એરિયામાં આવે. એમ 5 ઇન્દ્રિયોના અલગ અલગ રિપ્રેઝન્ટેશન હોય છે અને આવડા મોટા મોટા એરિયા હોય છે. એની પાછળના જે કેમિકલ છે એ ડોપામિન અને સેરોટોનિન છે. આ વિજ્ઞાનની વાત છે, હું તમને કેમ બતાવું છું. શાસ્ત્રોએ કહ્યું છે કે ये जो सारे इंद्रियजन्य सुख है वो दुखों की परंपरा है. उसका कारण विज्ञान ऐसा कहता है कि उसमें डोपामिन और सीरोटोनिन ये दोनों मिलके ऐसी संज्ञा बनाते हैं कि there is a reward molecule. So every time you get something, you become slightly ecstatic. But when you don't get it, the same thing for which you are happy, you become crazy, craving, and that creates pain. So this circuit of dopamine and serotonin, which is mood, memory, and processing, and dopamine is reward, pleasure, euphoria, motor function, compulsion, and perseverance. दोनों मिलके आदमी को इंद्रिय सुख के चक्कर में इतना घसीटते हैं कि they become unhappy in a series of ways. सेकंड लेवल की बात करें तो जॉय, वेयर पर्सन begins to feel happy for no particular reason. आपने देखा कि जो मौज मजा या प्लेजर वाला सुख है वो एक्सटर्नल है टोटली, क्योंकि बाहर के पदार्थों में इंद्रियों का संतोष, इंद्रियों को सुख मिलता है. यहाँ there is something inner as well as outer, both 50-50%. I will explain how. It is more psychological. That was physiological. This is psychological. Here there are desires, but they are refined desires, like service to mankind, success, leadership, creativity, achievements, social interaction, recognition, awards. कोई आपकी प्रशंसा करे, कोई ऐसी जो चीजों में से जो आपको मिलता है, that is संतोष. स्पिरिचुअल प्रैक्टिस, सिंपल प्रैक्टिस लाइक प्रेयर, चैंटिंग और ग्रुप में जो होता है, वो सारी चीजें भी संतोष पैदा करती है. एंड इम्पार्टिंग मीनिंग टू समबडी, गिविंग समथिंग एज वाज टोल्ड, वो व्हील चेयर दिया या किसी को कुछ जीवन में कुछ प्राप्ति कराई, तो दैट इज ऑल्सो गिविंग काइंड ऑफ सेटिस्फैक्शन. सो जॉय इज क्वाइट ह्यूमन. It is a rajas sangya. It comes from mind. That was coming from body and senses. This is coming from mind. And through achievements, success, medals, degrees. Now listen, this fellow is creating music, performing. So for
a performer, music becomes joy, but for the listener it becomes pleasure. Okay, then hiking or some sports activity, and when we did the fMRI during these activities, we found different sets of brain area which were activated, like here in the uh, perisylvian region, and it was consistent during the joy activity. And this lasted much longer than the pleasure. Pleasure was only instinctual for few minutes or few, very less time. This would last quite longer. So the chemicals here, oxytocin, vasopressin, and prolactin. I will explain. Like mother और child का जो bond है वो ऑक्सीटोसिन और कुछ हिसाब से वेजोप्रेसिन के साथ, जो नाड़ जुड़ी होती है ना जिसको काटना पड़ता है, वो that is actually bond through oxytocin and vasopressin. हम लोग एक दूसरे के साथ जुड़ते हैं, एक दूसरे के प्यार करते हैं, सम्मान करते हैं, that is also oxytocin, vasopressin, prolactin, etc. So these are the chemicals of joy. Here there are desires, therefore dopamine or serotonin to रहता ही है, but additionally because of the bondage, because of the ego, and because of the love and other faculties, other hormones are joined. That's why it lasts longer and gives satisfaction. Third is Nijanand. It is the highest state. And somehow the foreign philosophy does not mention much about this. And here mind and its all activities ceases. During bliss, आदमी जब निजान में चला जाता है, जैसे कोई मेडिटेटिव स्टेट की बात करे, कोई परम ध्यान की अवस्था में, या तो कोई संत के समागम के साथ जो एक्सटेसी आ जाती है, वो that kind of nijanan. Here our consciousness becomes identified with the universal consciousness. આપણું જે મન છે એ યુનિવર્સલ માઇન્ડ જેને કહે છે કે સર્વમન, એની સાથે જોઈન થઈ જાય છે. અહીંયા there is a feeling of just being. તમારે આજુબાજુની વસ્તુઓ કે વ્યક્તિનું કે સ્થળ કાળનું તમને ભાન પણ ના રહે. Is a permanent meditative state, totally self-dependent. There is no external input. यहाँ बाहरनी कोई दुनियानी बात જ નથી. Joy માં તો 50% અંદર 50% બહાર હતું. અહીંયા તો માત્ર internal state છે. There is no external input. It's a fully awake state. Pious, સત્વશીલ પુરુષો જે ગીતાજીમાં પણ જેનું વર્ણન છે એ આ bliss. અને fortunately, many of us who are doing meditation or other spiritual things, we get glimpses of this kind of bliss for some time temporarily. પણ આપણે પાછા દુઃખના એમાં સરી પડી. જો આપણે ખરેખર નિજાનમાં રહેતા શીખી જઈએ, જેની આપણે પાછળ વાત કરશું કીઝની અંદર, તો આપણે ખરેખર જીવન સાચા સુખથી ભરાઈ જાય. બાકીના બધા જે સુખો જે કયા મેં, દાખલા તરીકે તમે જોય, તમે ખૂબ સક્સેસ મળી, ખૂબ એવોર્ડ્સ મળ્યા, ખૂબ પૈસા કમાયા, તમે અંબાણી અદાણી બન્યા, પણ તમારો જોય સંતોષ કેમ છે? કારણ કે બીજા લોકો તમારી પ્રશંસા કરે છે, કોઈ તમારા વખાણ કરે વગેરે વગેરે, અને તમારી પોતાની સુખ સગવડો છે. પરંતુ જે દિવસે આ બધી વસ્તુ તો અનિત્ય છે, અશાશ્વત છે, જ્યારે આ બધું જતું રહે, પૈસા છે, સંપત્તિ, સન્માન તો કદી કાયમ રહે નહીં. કારણ કે બહારની વસ્તુ પર ડિપેન્ડન્ટ છે, અને એ કાલે યુદ્ધ થયું ને શેર બજાર તૂટી ગયું તો કશું આપણા હાથમાં ના રહે. એમ આ બધી વસ્તુઓ ચેન્જેબલ છે. જ્યારે નિજાનંદ છે એ કોઈ લઈ જઈ શકે નહીં, અને એને તમે માઇન્ડફુલનેસ પ્રેક્ટિસથી ક્ષણે ક્ષણે જાગૃત રહીને અપ્રમાદ રીતે જીવતા શીખી જઈએ તો આપણે ચોક્કસપણે ખૂબ જેને કહીએ કે બ્લિસફુલ નિજાન સ્ટેટમાં રહેવાય. ઇટિંગ મેડિટેશન, આવી વ્યક્તિ ખાતું હોય તો બી મેડિટેટિવ સ્ટેજમાં હોય, બેસીને વાત કરે, કામ કરતો હોય તો પણ ઇટ ઇઝ ઇન ટ્યુન વિથ ધી હાયર કોન્શિયસનેસ. એનું મન એ સાર્વત્રિક મન સાથે, એનું કોન્શિયસનેસ યુનિવર્સલ કોન્શિયસનેસ સાથે જોઈન હોય, અને ક્ષણે ક્ષણે જાગૃત રહીને માઇન્ડફુલનેસથી કામ કરે. એ વખતે એનો જો એમઆરઆઈ કરવામાં આવે તો આવા પોઇન્ટેડ બિંદુ ઉપર એ સેલ્ફ અવેરનેસ બતાવે છે, ત્યાં આગળ એની એક્ટિવિટી હોય, બાકી બધું શાંત થઈ ગયું હોય.
and that is the beauty of નિજાનંદ. એના કેમિકલ્સમાં આગલા એક પણ કેમિકલ નથી, કારણ કે અહીંયા ડિઝાયર નથી, એટલે ડોપામિન નથી, સિરોટોનિન નથી, અહીંયા કોઈ ઈગો નથી, એટીટ્યુડ નથી, એટલે ઓક્સિટોસિન વેઝોપ્રેસિનની પણ વાત નથી, પણ અહીંયા એન્ડોર્ફિન, ગાબા, એન્સેફેલિન અને એન્ડોકેનાબોઇડ નામના સ્પેશિયલ હોર્મોન ન્યુરોટ્રાન્સમીટર હોય છે, અને એની મદદથી જે કંઈક આપણે બ્રેનમાં એક્ટિવિટી ક્રિએટ થાય એ આપણને નિજાનંદ આપે. કેટલાક ફૂડ છે જેમાં એન્ડોર્ફિન મળે, જેમ કે પાસ્તા છે, નેચરલ ગ્રેપ ટાઈપની વસ્તુઓ છે, સ્પાઇસી ફૂડ ખાવાથી, હોટ ચીલી પેપરથી પણ ટેમ્પરરી એન્ડોર્ફિન રિલીઝ થાય, એરોબિક એક્ટિવિટી, બ્રિસ્ક વોકિંગ, બાઇકિંગ, સ્વિમિંગ, મસાજ, આ બધામાં પણ એન્ડોર્ફિન મળે. એન્ડોકેનાબોઇડ પણ તમે જો એનો અનુભવ કરવા માંગતા હોય તો જે રનર્સ લોકો હોય, મેરેથોન દોડતા હોય તો પહેલા 4-5 કિલોમીટર પછી થાકી જાય, પણ જો એને આગળ દોડવાનું ચાલુ રાખે તો સેકન્ડ રન ચાલુ થાય અને એની અંદર જે રિલીઝ થાય એમાં એને એકદમ મજા આવતી શરૂ થઈ જાય. એ પીરિયડ ક્રોસ કરવો પડે, and that is due to endocrinology. એટલે મિત્રો આપણે એક વાત સમજ્યા કે સુખ એક સરખું નથી. કોઈકના માટે સુખ એ મોજ મજા છે, ઘણાકને માટે એ અચીવમેન્ટ, સક્સેસ, મની અને ઇમ્પાર્ટિંગ મિનિંગ છે, લીડરશિપ છે, જ્યારે સત્વશીલ પુરુષો માટે તો નિજાનંદ, આત્મામાં રહેવું અને પોતાનામાં સ્વસ્થ રહેવું એ છે. અને જે લોકો પોતાની અંદર જ સ્વસ્થ રહે છે એમને એક બોનસ મળે છે પીસનું. નિજાનંદમાં સાથે સાથે શાંતિ, એવું સુખ છે કે જેની સાથે શાંતિ પણ પ્રાપ્ત થાય છે, અને એ બહુ જોવા જેવી વાત છે. એટલે આ આપણે તમસ, રજત, સત્વ, પ્લેઝર, જોય, બ્લિસની વાત કરી. આ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ એટલા માટે જરૂરી છે કે આગળ જે એની કીઝ આવશે એમાં આનું વર્ણન આવશે. કોઈ મને એવો સવાલ પૂછ્યો કે આ બધી પ્લેઝર ને બ્લિસની તમે વાત કરો, જેને મેઝર થઈ શકે ખરું? તો હા, there are instruments and there are certain index like happiness index, GDP, human development index, આ બધી ઇન્ડેક્સ તમે વાંચતા હશો છાપામાં. એ ફાઇનાન્શિયલ, સોશિયલ, નેશનલ, એ બધા અમુક ક્રાઇટેરિયા ઉપર નક્કી થાય છે, પરંતુ આપણા પોતાના માટે જે જોવાની હોય એને આપણે ન્યુરોસાયકોલોજીકલ ઇન્ડેક્સ કહેતા હોય છે, કે આજે, કાલે, મહિના પછી, આવતા વર્ષે આપણે કેટલા હેપી, એ 1 to 7 ના સ્કેલ પર આપણે નોટ કરવાનું. આઈ ફીલ 7 out of 7 marks today, or 6 out of 7, or maybe when I am not feeling well it may be less than that. That is a neuropsychological inventory. એ સિવાયના જે ટેસ્ટ છે એમાં EEG, મેગ્નેટોએન્સેફ્લોગ્રામ, MRI, FMRI, PET, SPECT, આ બધા ટેસ્ટ છે જે મશીનો બતાવ્યા જ મેં તમને, just for your information. કારણ કે આ બધા હાઈલી સોફિસ્ટિકેટેડ બ્રેન ઇન્સ્ટ્રુમેન્ટ છે જે રિસર્ચમાં પણ અમે વાપરતા હોય છે, as well as we use sometimes in the diagnosis and other things also. તો હેપીનેસને તમે સમજ્યા હશો કે એ કોઈ એક જગ્યાએ રહેતી વસ્તુ નથી. કયા હેપીનેસની તમે વાત કરો છો? મોજની વાત કરો છો, સંતોષની વાત કરો છો કે બ્લિસની? એવી રીતે લાફ્ટર રિસ્પોન્સીસ છે બધા અહીંયા આગળ બ્રેનમાં આગલા ભાગમાં છે. પ્લેઝન્ટ ફિલ્મ ક્લિપ્સ છે એ પણ લેફ્ટ પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ છે. આ જે છે એને પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ કહેવાય. આપણે મનુષ્યો, વાનર જાત જે આપણે જસ્ટ પૂર્વજ છે એનાથી why we are so advanced? Because we have these prefrontal lobes. These lobes are responsible for our all intellectual things. Why we are supreme, so-called supreme in the whole universe? Because of this prefrontal lobe. અહીંયા આપણી ઇન્ટેલિજન્સ છે, હાયર મેમરી છે, જજમેન્ટ છે, પ્રાયોરાઇઝેશન છે, એક્ઝિક્યુટિવ ફંક્શન, પ્લાનિંગ, all important things which the lower animals don't have. એ વિવેક, બુદ્ધિ, જે કોઈ બિહેવિયર બધું અહીંયા આગળ છે, અને એ આપણા માટે બહુ અગત્યનું જે પાછળ ફરી આવશે. તો આપણે જનરલ બેકગ્રાઉન્ડ કરી લીધું, એટલે પાર્ટ 1 પૂરો થયો. પાર્ટ 2 ની અંદર આપણે જોઈએ કે મિત્રો આપણે કેમ ખુશ નથી, શા માટે આપણે દુઃખી છીએ, આપણે કોઈ દિવસ એનું વિશ્લેષણ કર્યું? નાઉ લેટ અસ ડુ ધેટ.
પહેલામાં પહેલું તો આપણે ભૂલ એક કરીએ છીએ કે જે પ્રોફેશન કે બિઝનેસમાં હોય એ જ આપણે આંચડો પહેરીને 24 કલાક જીવીએ. ધારો કે હું ડૉક્ટર હોઉં તો ડૉક્ટર તો ભાઈ હું મારા ક્લિનિકમાં છું કે હોસ્પિટલમાં છું, પણ હું કોઈકનો ફાધર છું, કોઈકનો સન છું, કોઈકનો મિત્ર છું, કોઈકનો ટીચર છું. આઈ એમ સો મેની થિંગ્સ, આઈ હેવ ટુ પ્લે સો મેની રોલ્સ. તો મારે દરેક રોલ બહુ બાખુબીથી નિભાવવા જોઈએ. પણ એને બદલે આપણે એક જ આંચડો પહેરીને ફર્યા કરીએ છીએ. અને દાખલા તરીકે ડૉક્ટર તરીકે મારે એકેડેમિક સ્ટ્રેસ હોય, પ્રોફેશનલ કરિયર, આ શા માટે વાય સમબડી અનહેપી? તમે જુઓ કેટલા બધા રોલ આપણે એકબીજામાં મિક્સઅપ કરીને જીવીએ છીએ. પ્રોફેશનલ કરિયર, કોર્પોરેટ સ્ટ્રેસ, કોન્ફરન્સ, રિસર્ચ, then I have to look after my spouse, in-laws, parents, children, psychological issues, social problems, children issues, teaching, interpersonal relations, competition. All of us are embedded with negative emotions. Everybody wants money and fame, ને બધાને ટાઈમનો ઇસ્યુઝ છે, ટ્રાફિક, mobile problems, lots of phone calls, lots of WhatsApp messages, social media. And some of us are into Facebook and Instagram and I don't know what, so many things I don't even know. એટલા બધા મીડિયામાં લોકો ઘુસેલા છે. સ્ટાફ મેનેજમેન્ટ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ, કઈ ના કરે તો એ ખોટી લોકો સાથે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય. આઈ એમ શ્યોર તમારે પણ આવા ઇસ્યુઝ થતા હશે. લીગલ ઇસ્યુઝ, પેપર વર્ક, then as doctors we have demanding patients, caregiver stress, એની ઉપર ગવર્મેન્ટ ઇસ્યુ, આઈટી, જીએસટી, ડિમોનેટાઇઝેશન, ને પછી એમાં બધી વોર આવે, શેર બજાર તૂટી જાય, કોકનું કઈ. અને એની ઉપર આપણે આપણી ફિઝિકલ ને મેન્ટલ હેલ્થ ટકાવવાની, ફિટનેસ ને બ્યુટી કહેવાય છે. સો ઇટ્સ અ વેરી વેરી ડિફિકલ્ટ થિંગ વિચ યુ હેવ ટુ મેનેજ. પણ આ બધાની અંદર પાછું આ વર્ચ્યુઅલ વર્લ્ડ ઘૂસ્યું, લોકો એમ્પ્ટી થઈ ગયા, આઇસોલેટ થઈ ગયા, બાજુમાં બેસીને બધા મોબાઈલ કર્યા કરે પણ સામે વાત ના કરે. એનાથી આપણી કોપિંગ સ્કિલ જતી રહી, ઇમ્પલ્સ કંટ્રોલ બગડી ગયો, સેલ્ફ એસ્ટીમ ગયો, ઇન્ટ્રોવર્શન થઈ ગયું, અને આપણી મેમરી અને જે વર્કિંગ મેમરી જે છે એ બધી ખલાસ થઈ ગઈ. આપણી એટલા બધા આના નુકસાનો છે જેની આખી એક નવું લેક્ચર લેવા એવી વાત છે. એટલે મારું કહેવું એ છે કે આપણે બધા માણસો છે, આપણે બધા મોજ મજા કરીએ એ બી સારું છે, થોડું રજસની વાતો કરીએ એ પણ સારું છે, થોડું ઘણું સોશિયલ મીડિયા કરવું ગમતું હોય તો કરો, પરંતુ 3-4 કલાક 6 કલાક એમાં ડૂબનારા લોકોને જોવું ત્યારે મને આશ્ચર્ય દયા પણ આવે છે કે ભાઈ એના બદલે ભાઈ તું એક અડધો કલાક કસરત વધાર, 1 કલાક મેડિટેશન કર, સામાયિક કર, તારા મિત્રોને ફિઝિકલી મળ, તો તારું કઈ ઉદ્ધાર થશે. સો દેટ બ્રિંગ્સ અસ ટુ ધ નેક્સ્ટ ક્વેશ્ચન કે આ તો બધા દુઃખના અનેક દ્વારો છે કે આમાંથી બધું દુઃખ આવ્યા કરે છે અને કેટલુંક તો આપણે પોતે જ ઊભું કરેલું છે. પણ વોટ ડિટર્મિન્સ યોર હેપીનેસ? બધું સાયન્સ છે ભાઈઓ. હું આખા મારા રિસર્ચનો, મારા જ્ઞાનનો જે કંઈ વાંચ્યો, સમજ્યો, લોકો પાસેથી શીખ્યો, એ બધું તમને એક નાનકડી કેપ્સ્યુલમાં 1 કલાકમાં ભરીને આપી રહ્યો છું. સો આઈ એમ શ્યોર યુ વિલ બી એન્જોયિંગ. તો એમાં ડિટર્મિન્સ ઓફ હેપીનેસમાં સાયન્સ એવું કહે છે કે 20% જે આપણી હેપીનેસ છે આપણું જીનેટિક મેકઅપ હોય છે. કેટલાક ફેમિલીઝ, કેટલીક જનરેશન્સ, કેટલીક તમે જુઓ તો આ બ્રહ્મ ક્ષત્રિયો છે, પારસીઓ છે, એ ટાઈપના અમુક જે લોકો છે આમ ઠઠ્ઠા મશ્કરીને મજામાં જ જીવતા હોય છે. એમને જીનેટિક મેકઅપ એવો છે એમનો. અને કેટલીક કોમોમાં એવું છે કે દે આર બોર્ન ફોર cruelty or doing something wrong, etc. So that is a genetic name. 10% આપણી હેપીનેસ સર્કમસ્ટન્સીસ પર આધાર રાખે છે, 20% આપણી મની, હેલ્થ વગેરે ઉપર આધાર રાખે છે. પણ તમને આશ્ચર્ય થશે, સાયન્સ હેઝ કન્ફેસ્ડ એન્ડ પ્રૂવ્ડ કે 50% of our happiness comes from our attitude, our behavior, our morality and spirituality. Now this neuroscience was not aware of till before 2005, but then the series of experiments થયા એનું આ આખું આ પરિણામ છે. So let's see one by one genetics. Some cause happiness wherever they go and others whenever they go.
એટલે ઘણા લોકો આપણી સામે આવતા હોય કે આ બલા જાય તો સારું, ત્યારે કેટલાક લોકો આપણે મળે તો ચાર્જ આપણે થઈ જઈએ છીએ. એનું કારણ એ જેનેટિક્સ છે. કેટલાક લોકો પરીક્ષામાં ફેલ થાય તો કે હું તો એક જ સબ્જેક્ટમાં ફેલ થયા એમ કહીને ખુશ હોય. આઈ મીન દેટ્સ ધ વે ધ એટીટ્યુડ ઇઝ. અને કેટલાક પરીક્ષામાં પહેલા આવ્યા હોય તો કે શું છે ભાઈ. સો people have different genetic make. અને એનો કારણમાં science has found out VMAT2, 5-ATPR, MAO-A, FA, આ બધા ઘણા જીન્સ છે. DRD2, DRD4, VMAT2, HTRIA, etc. etc. પણ તમને આશ્ચર્ય થશે કે આપણે અત્યાર સુધી એવું માનતા હતા કે જીન્સ તો જે હોય એ બદલી ન શકાય અને તો જે થયું એ થયું, એવું નથી. નાઉ 2014 રૂસ લિપ્ટનના જે બધા એક્સપેરિમેન્ટ 1985 to 2014 સુધી થયા અને એમણે જે લખ્યું એ ઉપરાંત બીજા બધા સાયન્ટિસ્ટે એવું પ્રૂવ કર્યું કે તમારા જીન ડીએનએ ગમે તે હોય એ તમે ભલે ઓલ્ટર કરો કે ના કરો, પરંતુ એનું એક્સપ્રેશન, જીનનું એક્સપ્રેશન ચેન્જ કરી શકો. દાખલા કે માઇન્ડફુલ મેડિટેશન ને ઓલ્ટ્રુઇસ્ટિક એક્શન ભલું કરવાનું, કમ્પેશનેટ એક્ટિવિટી તમારા ડીએનએમાં બદલાવ એવો આવે કે તમારું એક્સપ્રેશન ચેન્જ થઈ જાય. જીન એ પડ્યું હોય તો પણ એનું બહારનો આવિર્ભાવ ચેન્જ થઈ જાય. એવી રીતે જીન્સની અંદર ડાયરેક્ટ થોટ્સ, ઇમોશન, બિહેવિયર, સિચ્યુએશનને લીધે અમુક પરિણામો આવે. એટલે વસ્તુઓ તમારી આખી ને આખી તમારું એટીટ્યુડ ટુ લાઈફ અને તમારું પર્સનાલિટી, તમારું હેપીનેસ પ્રત્યેનું તમારું વલણ અને એને જીવન જીવવાની શૈલી તમે બદલી શકો અને હેપીનેસના મોલેક્યુલ્સ રિલીઝ કરી શકો. એ એપિજેનેટિક્સ છે. તમને ઇન્ટરેસ્ટ પડે તો એના વિશે વાંચજો. સો દેટ વોઝ જેનેટિક્સ. સર્કમસ્ટન્સીસ. ભગવાન મહાવીરે કહ્યું છે કે સંજોગ મૂલા જીવેણ પત્તા દુઃખ પરંપરા. તમે જેટલા વધારે સંજોગો ઊભા કરો, જેટલા વધારે વ્યક્તિઓને મળો, જેટલી વધારે ઇન્ટરેક્શન્સ કરો, એકબીજા કનેક્શનમાં જે બધી પ્રવૃત્તિઓ વધારતા જાય એમ દુઃખોની પરંપરા વધે. એ બધા ડાયા માણસો હતા કે રાતોરાત જંગલમાં ભાગી ગયા અને માત્ર ધ્યાન અને સાધના કરી. આપણે બધા અહીંયા રહીને, જેમ કે આ પ્રકાશભાઈને ઓળખતો જ ના હોત તો લીનાબેને મને પકડીને આજે અહીંયા લેક્ચરમાં ભેગો ના કર્યો હતો. I would be maybe doing meditation, I don't know. પણ કહેવાનો મતલબ લાઇટર ટોન, the more your contacts with persons and situations, the more will be your unhappiness. અને આ વાત બહુ જ સાચી છે, ભગવાન મહાવીરે જે કહી છે. પછી એક નવું રિસર્ચ એવું આવ્યું કે વધારે સુખી કોણ છે, તો એના માટે આખા વર્લ્ડની અંદર એક્સપેરિમેન્ટ થયા. એમાં એવું ખબર પડી કે આ જે ગ્રીન બેલ્ટ છે બધા, જેમ કે નોર્થ અમેરિકાનો પાર્ટ, ફિનલેન્ડ, ન્યુઝીલેન્ડ, આ બધા લોકો સૌથી હેપીએસ્ટ છે. ઇવન ધ નેધરલેન્ડ્સ પાર્ટ. અને એ પર કેપિટા ઇન્કમ વાળી વાત હતી. આપણે લોકો વચ્ચે ક્યાંક છીએ અહીંયા, અને આપણાથી વધારે દુખીએ, આપણાથી નોર્થ બેલ્ટ, આ જે રશિયા યુક્રેન વાળો પાર્ટ, આફ્રિકા અમુક પાર્ટ, દે આર મોર અનહેપી. એન્ડ સો એ પર કેપિટા ઇન્કમ અને સોશિયલ સ્ટ્રક્ચર પરથી આ સ્ટડી થયેલી. એટલે દેટ બ્રિંગ્સ ટુ એન ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન કે આ જે વાત આવી કે જે ગ્રીન પાર્ટ છે ખરેખર હેપી છે, એટલે પૈસા એ સુખ લાવી શકે? ઇઝ ઇટ ફેક્ટ? વેલ, पैसे से शॉर्ट टर्म बेनिफिट जरूर मिलते हैं, थोड़ा अच्छा लगता है, कंफर्ट मिलती है, लेकिन मोर मनी विल नॉट रेज वेल बीइंग. This was another study which showed कि this is per capita income and this is the percentage of happiness. As you can see, ज्यादा पैसा कमाने के साथ हैप्पीनेस लेवल बढ़ता नहीं है. Actually it goes down beyond a certain point. Graph falls down. So to some extent happiness and money का जो है, that is some parallel graph. But after some time, so जरूरियात के से ज्यादा जो पैसे हम लाते हैं वो that does not bring happiness.
Money can bring security as well as comfort and pleasure. It can bring improved standard of living and education, which is required. But more money corrupts. Success corrupts. They take away और morality, relationships, health, bliss, peace, ये सब casualty हो जाती है. If you are more into money, earning, हमारे relation, हमारी family structure, हमारी morality, सबको compromise करना पड़ता है. And health, bliss and peace चला जाता है. So, and these are, money is impermanent. So, we need to do balance. एक और चीज की बात थी कि पैसों से या किसी के अवार्ड से हमें क्या मतलब. एप्लॉज डाइज है. किसी की बहुत तरक्की देखी, खूब पैसे वाला आदमी देखा, कैडिलैक में घूमता है, बहुत से बड़े बंगले है, 500 करोड़ का बंगला है. You stare it for a minute and you may applaud, but applause dies away. Trophies gather rust, I tell you. Winners are soon forgotten. आपको कोई पूछे कि भाई लास्ट ईयर के नोबेल प्राइज के 5 विनर का नाम दो, किसको याद है? वी आर लीस्ट कंसर्न बॉदर्ड. व्हाट वी आर कंसर्न एंड बॉदर्ड कि हमें जिसने हेल्प की हमारे मुश्किल समय में, whosoever took charge of our lives, those who were putting hand into hand, वो लोग हमारे गुरु, हमारे माता पिता, ये these are the people who are important for us. So किसी और लोगों की सक्सेस स्टोरी या मनी वो एक मिनट के लिए हमें शायद प्रभावित कर सकते हैं, पर हमें उससे कुछ मतलब नहीं. हमारा मतलब तो हमारे वो दोस्तों से है, हमारे वो गुरु से, माता पिता से है, जो लोगों से जिन्होंने हमें मुश्किल समय में मदद की. सो फ्रेंड्स, दिस ब्रिंग्स टू अ वेरी इम्पोर्टेंट स्लाइड. હરેક આદમી આપણા બધાના જીવનમાં એક ક્રોસ રોડ આવે છે. માનો દાખલા તરીકે કોઈને 40 વર્ષે આવે, કોઈને 50 વર્ષે. જ્યારે એની પાસે સફિશિયન્ટ પૈસા, નામ, ફેમિલી સ્ટ્રક્ચર બની ગયું હોય, then he has to take a turn, whether to go for more success, more money, more fame, achievements and possessions, or run after more awards, or take a right turn which is less traveled road, religion, morality, philosophy, spirituality, which is a road to bliss and peace. This is a road to success and pleasure. This is the road to bliss and peace. So it is you who will decide whether that time has come for you now or you are going to take that call after a few years. I think sooner the better. જેટલું જલ્દી આપણે આ નિર્ણય કરીએ, સક્સેસ ને બદલે આપણે પીસ ઉપર જઈએ, વધારે કામનું છે. One is to choose between success and inner happiness. Success એટલે શું? તમે વર્લ્ડની સિસ્ટમમાંથી જે બધું ભેગું કરો એ સક્સેસ છે, અને જ્યારે તમે આપવાની વાત કરો હેપીનેસ છે. અને એટલા માટે આ સિમ્પેથેટિક ડ્રાઈવમાંથી પેરાસિમ્પેથેટિક એટલે દોડાધામમાંથી આપણે શાંતિના રસ્તે જવું જોઈએ. So from all this background knowledge, now we have to find out how best we can achieve happiness for ourselves. આપણે જે બેઝિક સમજવાનું હતું, ન્યુરોસાયન્સ સમજ્યા, સાયકોલોજી સમજ્યા, દુઃખના કારણ સમજ્યા, સુખના ડિટર્મિનન્ટ સમજ્યા. તો આના માટે હું આપને એક રોડ મેપ આપું છું. એમાં 5 activities of health, 5 relations to care for, 5 hobbies, 5 medical interventions, 5 philosophical laws, 5 virtues, 5 mental processes and 5 spiritual practices. I'm sure તમને આ ગમશે. તમે એમાં ફેરફાર તમારી રીતે કરી શકો છો. પહેલી વાત કરીએ એ health. Eat right, do exercise, yoga, breathing techniques, get enough sleep, excretory function સારા હોવા જોઈએ, learn to relax, live elegantly, laugh exhaustingly and love abundantly. મારા ગ્રાન્ડફાધર આ સૂત્ર આપેલું મને, બેટા live elegantly, laugh exhaustingly and love abundantly. તો eat right એટલે તમને ખબર છે, fruits, nuts, vegetables, pulses, liquid, get enough sleep, walking करो, exercise करो, एक्साइटेटरी वस्तुओं न करो, थोड़ो वेट लिफ्टिंग करो, एक्सरसाइज करो, वेंटिंग फ्रेंड સાથે વાતચીત કરતા રહો, તમારા મનની વાતો કાઢ્યું,
યોગ કરો, મસાજ, લાફ ફ્રીક્વન્ટલી હસો અને સ્માઇલ કરો. Smile is the main way to tell if someone is happy, but only those smiles, those are real smiles. Smile solves so many problems. તમે બસ કાલથી હસવાનું શરૂ કરો, આમ સ્માઇલ આપવાનું, તમે જુઓ ચમત્કાર કેવો થાય. મને તો મારા સ્ટુડન્ટો ઘણી વાર અગર સવાલ પૂછે તો હું બસ સ્માઇલ કરું એમની સામે. They may be wondering કે સાહેબ કેમ સ્માઇલ કરવી. So sometimes we want to avoid things or you want to solve some problem, then also you smile. And laugh frequently. આપણે લોકો પર હસતા હોય છે, આપણે હસવાનું આપણી જાત પર છે, આપણી પોતાની મૂર્ખામી, આપણી ભૂલો પર. Then laugh from the core of your spirit, not in artificial ways. Learn to laugh out in all mistakes. અને કઈ ના સમજણ પડે તો silence avoids so many problems. This gentleman avoided so many problems with all due regards. અને મધર ટેરેસાએ જે કહ્યું કે love abundantly. If you spend your life in judging people, then when will you love them? It's a profound sentence. આખી જિંદગી આપણે લોકોને ક્રિટિસાઇઝ કરવામાં વાપરે કે ભાઈ ફલાણા આમ કર્યું, ઢીકણું આમ કર્યું ને આ છે ને તે છે ને પેલો કેવો છે ને. અરે ભાઈ લાઈફ બહુ નાની છે, તમને પ્રેમ કરવા માટે પૂરતો સમય નથી, તો ક્યાં તમે લોકોની ટીકા કરો છો ને ક્રિટિસાઇઝ કરો છો. જસ્ટ લવ પીપલ, ફોરગેટ થિંગ્સ. And when you love and appreciate people, there is a reward. Neuroscience has found out that rostral midbrain area, here there is an increased cerebral blood flow, and that produces mental peace, relaxation, slow pulse, slow BP, slow respiration. You are at peace with yourself. એ રીતે મેડિકલ મેનેજમેન્ટ પણ થઈ શકે. કેટલાક લોકોને જેને એન્ઝાયટી, ડિપ્રેશન, સાયકોસિસ હોય એની લીધે એમની પીસ જતી રહેતી હોય, હેપીનેસ જતી રહેતી હોય, તેને વી ઓફર ટ્રીટમેન્ટ વિથ પ્રોપર મોલેક્યુલ્સ. મૂડ એલિવેટર્સ અપાય, એન્ટી એન્ઝાયટી અપાય, કાઉન્સેલિંગ કરી શકાય. અને તમને ખ્યાલ છે હેપીનેસ સાથે કેટલા રોગો જતા રહી શકે. આર્થરાઇટિસ, એલર્જી, અસ્થમા, હાઇપરટેન્શન, કોરોનરી ડિઝીઝથી માંડીને એસિડિટી, કોન્સ્ટિપેશન, ટેન્શન, હેડેક, માઇગ્રેન, આ બધાના રૂટ કોઝમાં આપણું અનહેપી માઇન્ડ છે, વિવરિંગ માઇન્ડ અને અનસ્ટેબલ માઇન્ડ છે. આ બધા સાયકોસોમેટિક ડિસઓર્ડર્સ છે. સ્કિન ડિસઓર્ડર, એલર્જી, ફટીગ, ઓવરવેટ, સ્લીપ પ્રોબ્લેમ્સ, બધું આપણે જો હેપી રહેવા માંડીએ અને આજુબાજુ હેપીનેસ સ્પ્રેડ કરીએ તો આ બધા રોગો ઘણે અંશે ઓછા થઈ જાય. અને તમને આશ્ચર્ય થશે કે હું તો ન્યુરોલોજિસ્ટ એટલે વારે ઘડીએ ન્યુરોલોજી આવશે જ કે હવે તો અમે ન્યુરોસર્જિકલ એવા ટાર્ગેટ શોધ્યા બ્રેનમાં. ડીપ બ્રેન સ્ટિમ્યુલેશન, બ્રેનનો પેરીવેન્ટ્રિક્યુલર એરિયાને જો સ્ટિમ્યુલેટ કરવામાં આવે તો માણસને આમ સુખની લાગણી થાય. એટલે કાલ ઉઠીને એવું બનશે કે તમારે કશું જ કરવું નહીં થાય, તમે અમારે ત્યાં આવશો આજથી 10 વર્ષ પછી, એટલે હું તમારું બ્રેન મેપિંગ કરીશ અને ન્યુરોસર્જનની મદદથી અથવા તો મારા ન્યુરો સ્ટિમ્યુલેશન મશીનથી બ્રેનના અમુક એરિયામાં હું કરંટ મારી આપી, એટલે તમે હસતા હસતા બહાર નીકળશો, 5 વર્ષ સુધી હસતા રહેશો. પછી પાછું પાવર ક્લાસ ફરી એમાં હું એ ખુશ થઈશ, કારણ કે મને તો એમાં ખૂબ જલસા થઈ જશે. અને આવા બધા હવે તો ઓવર કાઉન્ટર ઓક્સિકામ ને બધા સ્પ્રે મળવા માંડ્યા છે. અને વેપારીઓ તો ધંધો કરે એટલે જાત જાતના આવા બધા હેપીનેસ હેલ્મેટ ચાલુ કર્યા. બધું આવા બકવાસ છે ભાઈ. આવી રીતે કેમિકલો નાખીને કઈ હેપીનેસ મળે નહીં. હેપીનેસ તો ઇન્ટરનલ વસ્તુ છે. પણ મીનવાઇલ એક નવી વાત હમણાં એ પણ આવી કે ભાઈ જે જીન્સની વાત કરી, એપિજેનેટિક્સની વાત કરી, હવે આજે ગોડ જીનની ડિસ્કવરી થયા પછી એવું થયું છે કે જીન એડિટિંગ પર લોકો ચર્ચા કરવા માંડ્યા છે કે તમારા જીન્સને રિસર, રોબોટિક્સ અને નેનો ટેકનોલોજીથી ચેન્જ કરી શકીશું. અને 2018ની અંદર એના પ્રયોગ શરૂ થયા. એટલે આપણે જીન્સ ઓલ્ટર કરનારા બી થઈશું. એટલે મે બી આફ્ટર 10 years, 15 years તમારા બાળકોને બધાને કઈ બી પ્રોબ્લેમ હશે તો દુઃખ દૂર કરવા માટે એમના જીન્સ આપણે ચેન્જ કરી શકીશું. જો આપણે બધા એટલું લાંબુ સરસ જીવી કાઢીએ 15-20 વર્ષ, તો આપણે બધા અમર પણ થઈશું અને હંમેશ માટે હેપી પણ થઈશું. Anyway, so that was the lighter part of the story, but this may be a truth tomorrow. I don't know the way science is progressing. હવે રિલેશનશિપની વાત કરીએ. મેરિડ લાઈફ, ચિલ્ડ્રન, ઇનલોઝ અને પેરેન્ટ્સ સાથેના રિલેશન, ફ્રેન્ડ્સ અને પ્રોફેશનલ, 5 જગ્યાએ આપણે રિલેશન મેન્ટેન કરીએ
તો આપણી લાઈફ બહુ જ સિમ્પલ ને સુખી થઈ જાય. પહેલી વાત તો હેલ્થની કરી, મેડિકલ સાયન્સની કરી, હવે આ રિલેશન્સની વાત આવી. હવે મેરિડ લાઈફ, તો મેરિડ લાઈફ વિશે એક સુંદર કોટ મેં વાંચ્યો કે વોટ ઇઝ મેરેજ? ઇટ્સ એ વે થ્રુ વિચ ટુ પીપલ જોઈન ટુગેધર ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ્સ they never had before. પહેલા કોઈ પ્રોબ્લેમ હતા ને, એ ભેગા થયા શરૂ થયા અને પછી એને સોલ્વ કરતા રાખી. એનીવે, હેપી મેરિડ લાઈફ અકોર્ડિંગ ટુ સમ ઇઝ એન ઓક્સિમોરોન, એટલે બે એકબીજાના વિરોધી. હેપી અને મેરેજ એવું હોઈ શકે જ નહીં, એવું ગીધું કાકા કહે છે વિનોદ ભટ્ટની ભાષામાં. પરંતુ વાત એવી છે કે વોટ ડુ વિમેન વોન્ટ. મારા વાઈફ ચેતનાને હું પહેલા 15 વર્ષ પૂછ્યા જ કરતો કે તારે શું જોઈએ, મને સમજણ તો પાડ. ગૂગલને પૂછ્યું, ગૂગલે પણ જવાબ નહીં આપ્યો. But then at some point we had a great compromise, and then she told me that what women want, they want to be understood, loved and cared for, they want to be validated, accepted, and they want freedom. આટલું મને મળી જાય તારે માટે હું દુનિયા આખી પાછળ ગયો. મેં ખુલ્લો આપ્યું અને એણે મને પૂછ્યું તારે બદલામાં શું જોઈએ છે? તો મેં શું કહ્યું? Leave me alone. અમારે કઈ જોઈતું હતું, અમને શાંતિથી એકલા જીવા. એનીવે, સો દેટ વોઝ ફોર મેરેજ. બાળકોને આપણે પૈસા આપીને, વસ્તુઓને સુખ સુખ આપીને છૂટી ના જઈ શકીએ. એકચ્યુઅલી બાળકોનું સુખ માટે આપણે એમને આપણો ટાઈમ આપવો જોઈએ. એજ્યુકેશન, કલ્ચર, એટીટ્યુડ, વિઝડમ ને આર્ટ આપવાનું, એમને ક્રાફ્ટ શીખવાડવાનું, યોગ પ્રાણાયામ શીખવાડવાનું, એટીટ્યુડ શીખવાનું, એજ્યુકેશન આપવાનું અને તમારો ક્વોલિટી ટાઈમ આપો. એ એના માટે હેપીનેસ છે. 2-5 લાખ રૂપિયા આપો ને એને જોઈતી ગાડી કે રમકડા આપી દો, એનાથી એ હેપી ના થઈ શકે. એમનું જીવન બગડી જાય એનું. અને ઇનલોઝને સાથે અને ફાધર મધર સાથે તમારે બહુ સુમેળભર્યું જીવવું જોઈએ. દે આર ધ પીપલ, દે આર ધ રીઝન વાય યુ આર હિયર. અને એમને પૂરું સન્માન રહે, એમની ઈચ્છાઓ પૂરી થાય અને એના માટે યોગ્ય સમય તમે આપો. એ કરવું જોઈએ. બાળકો સાથે સમય કરવાથી વૃદ્ધોને પણ ખૂબ લાંબુ આયુષ્ય મળતું હોય છે. અને ફ્રેન્ડ્સ વિશે તો હું જેટલું કહું એટલું ઓછું છે. આઈ એમ સો લકી ઇન ઓલ માય રિલેશનશિપ્સ, including friends. I am so lucky to have great friends. As I mentioned, PG and Prakash also are very good friends. But many friends have made my life and I am so grateful to them. માણસોને બધા બહુ ફ્રેન્ડ હોવા બી જરૂર નથી, પણ જે બી હોય સાચા અને તમારી મુશ્કેલીઓ સમજીને સાથે ઉભા રહેવા જોઈએ. એટલે આ સુખની અંદર ફિઝિકલ ને સોશિયલ લેવલે આટલી વસ્તુઓ તો જોઈએ જ. પછી વાત આવે કે ભાઈ પ્લેઝન્ટ એક્ટિવિટી. તો માણસે જીવનમાં એનિમલ જીવન તો જીવવું નથી. સારું મિનિંગફુલ જીવવું હોય તો એને થોડી હોબીઝ જોઈએ, કોઈ એક્ટિવિટી જોઈએ. મ્યુઝિક, ડાન્સ, આર્ટ, ટ્રાવેલિંગ, રીડિંગ, ગાર્ડનિંગ, ગ્રૂમિંગ. રીડિંગ વિશે તો શું કહું, એ લાઇબ્રેરી ઇઝ અ હોસ્પિટલ ફોર ધ માઇન્ડ. અને મારે ત્યાં તો મેડમે જે કહ્યું ને, મારે ત્યાં 10,000 પુસ્તકોની લાઇબ્રેરી છે. મારે જે કંઈ પણ સારા પુસ્તક વાંચવા હોય એ મારી લાઇબ્રેરીમાંથી જ મોટે ભાગે મને મળી જાય. બાકીના હું લઈ આવું અથવા ખરીદી લઉં. હવે તો ઓનલાઈન પણ બધું મળે છે. પણ મહેરબાની કરીને વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામનો ટાઈમ થોડો કાઢી અને રીડિંગમાં ઇન્વેસ્ટ કરો. અને તમારે જોઈએ તો તમને બેસ્ટ બુક્સ ઓફ ધ વર્લ્ડની 50 બુકની આખી એ આપીશ કે તમે વાંચો. આઈ એમ શ્યોર તમારા ઘણા વાંચતા જ હશે, પણ જે ન વાંચતા એના માટે. મ્યુઝિક પણ એવી મોટી વસ્તુ છે. મ્યુઝિક ઇઝ ધ મેડિસિન ઓફ ધ માઇન્ડ. અને એ આપણે મેડિસિન એવું છે. એવી રીતે ટ્રાવેલિંગ કરતા શીખવું જોઈએ, હાઇકિંગ શીખવું જોઈએ, ફોટોગ્રાફી, પેટ પાળતા જેને ફાવતું હોય, અથવા તો ગાર્ડનિંગ વગેરે. અને જે લોકોને લીડરશિપ ક્વોલિટી કરવી છે, જેને સક્સેસને જોય જોઈતું હોય, એ લોકોએ લીડરશિપ કરવી જોઈએ, જેમાં ટ્રાન્સડન્સ, જસ્ટિસ, ટેમ્પરન્સ, લવ, કરેજ, લીડરશિપ ક્વોલિટીઝ કહેવાય. અને ઓફકોર્સ જીવનમાં કશું પણ પામવું હોય તો ટાઈમ મેનેજમેન્ટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. મારા લંડનના ટીચર મને વારે ઘડે કહેતા, સુધીર, ડોક્ટર શાહ રિસ્પેક્ટ ટાઈમ, then time will respect you. And do only those things that you only can do or you enjoy doing. Otherwise, delegate, pay that out
લેટ પીપલ ડુ ફોર યુ. કે તમને ગાડી ચલાવી ગમતી ના હોય તો ડ્રાઈવર રાખો, પણ પાછળ બેસીને કન્સીવ કરો, ક્રિએટ કરો. અને કોને મળવું, શેને માટે મળવું, કેટલી વાર મળવું, ક્યાં મળવું એ તારે નક્કી કરવાનું. બીજો કે તારે માટે નક્કી ના કરે. યુ ડિસાઇડ. અને કન્સેપ્ચ્યુઅલ વાત કરો. ગપ્પા ગપ્પી ભાઈબંધો જોડે કરી શકો, પણ કન્સેપ્ચ્યુઅલ વાત તો હંમેશા કરવી. એટલે આ બધી વાત થઈ ફિઝિકલ સુખી રહેવાના માટેના ફિઝિકલ, સોશિયલ, મોરલ. હવે આપણે મેન્ટલ રસ્તા જોઈએ. સૌથી ઇમ્પોર્ટન્ટ છેલ્લી 20 મિનિટ જે કહી શકાય એ આવશે. એમાં વર્ચ્યુઝની વાત આવશે. જો આ 5 વર્ચ્યુઝ આપણા જીવનને એકદમ ધન્ય બનાવી શકે. પહેલું ગ્રેટિટ્યુડ. તો ખરેખર સુખી રહેવું હોય તો માણસે ગ્રેટિટ્યુડ કેળવવું પડે, એપ્રિસિએશન કેળવવું પડે, ફોરગિવનેસ, કાઇન્ડનેસ, કમ્પેશન અને એક્સેપ્ટન્સ. ગ્રેટિટ્યુડ એટલે શું? કોઈ નાનામાં નાનો માણસ તમારી નાનામાં નાની ફેવર કરે, તમારો ડ્રાઈવર તમારો દરવાજો ખોલી આપે, કે કટાવાળો પાણી લઈ આપે, ત્યાંથી મળીને તમારા મા બાપ, ગુરુ, ઈશ્વર સુધી સૌનો આભાર માનતા શીખો. Gratitude is one of the sweetest shortcuts to finding peace of mind and happiness inside. Feeling of gratitude releases positive endorphins throughout body, creating health. અને આ વાત મને બહુ નાનપણથી ખબર પડી ગઈ હતી, જેથી all my life I have spent in gratitude, acknowledging people's health, at the same time appreciating. દરેક માણસમાં કોઈને કોઈ વર્ચ્યુ તો હોય જ. એ વર્ચ્યુને શોધો અને એને એની સામે એને પ્રગટ કરો. બી એક્સપ્રેસિવ ઇન યોર વર્બલ થિંગ્સ, અને એને સાચા દિલથી વખાણ કરો. ખાલી ગપ્પા મારવા પેલા પોલિટિક્સ નહીં કરવાની, સાચા વખાણ કરવાના. બી વર્બલ ઇન એક્નોલેજિંગ યોર એપ્રિસિએશન. Appreciate life even if it is not perfect. Happiness is appreciating the little things in life. And forgiveness. The first to apologize is bravest, and the first to forgive is the strongest. जो भगवान महावीरे કહ્યું છે. અને the first to forget is happiest. एक गालिब नो शेर याद आवे छे. गालिब हमने जिंदगी को यूं ही आसान कर दिया. गालिब हमने जिंदगी को यूं ही आसान कर दिया, बहुतों को माफ कर दिया और बाकी से માફી માંગી. એટલે બધા હિસાબ કિતાબ ચૂકતે કરી દેવાના, માફી માંગી લેવાની, બાકીને જઈને રાઇટ ઓફ કરી દેવાનું. અને કમ્પેશન, નાનામાં નાના મદદ કરતા શીખો. ગાડીમાં બિસ્કિટના પેકેટ રાખીને 4 રસ્તે ભિખારીને આપો, કૂતરાને ખવડાવો, ગાયોને એનું દાન આપો. નાનામાં નાની જે ફેવર કીડીઓને કણ હાથીને જે કંઈ whatever little you can do for any animal or human being, it is all in the favor of universe. And accept the things. તમારે જે વસ્તુ તમે માથા પછાડી દો છતાંય ચેન ના ખાવાની, એને તમારે એક્સેપ્ટ કરતા શીખવું પડે. દુનિયામાં ઘણી વસ્તુ કર્માધીન છે, બધું કે આપણે ચેન્જ ના કરી શકીએ. So God grant me the courage to change the things I can, the serenity to accept the things I cannot, and the wisdom to know the difference. Cultivating an attitude of non-judgmental acceptance is not resignation. So that was something about mental peace. I know that I am going slightly fast, but the presentation is big and I have to finish, so I have to do that. હવે આપણે છેલ્લી પણ સૌથી મહત્વની કીઝની વાત કરીશું, જે ફોરેનના લિટરેચરમાં બહુ છે નહીં. Happiness is a state of mind. Happiness is not something that happens that money or power can command. હેપીનેસ તો શું છે? તમારા અંદરના અનુભવોને તમે જે રીતે કંટ્રોલ કરો એનાથી થાય. અને અહીંયા સ્પિરિચ્યુઆલિટીના 3-4 મેઇન સિદ્ધાંતો આવે છે, સમજવા જોઈએ. જે મટીરિયલ વર્લ્ડ છે બહાર, એની અંદર આપણે કોઈ વસ્તુ જોઈતી હોય તો આપણે એની સામે પૈસા આપવા પડે, કોઈ એક્સચેન્જ કરવું પડે, ગોલ્ડ આપો કે આ તે, તો તમે કોઈ વસ્તુ ખરીદીને ઘરે લાવી શકો. પરંતુ ઇન સ્પિરિચ્યુઅલ વર્લ્ડ એવું કોઈ એક્સચેન્જ છે જ નહીં. તમે જે આપશો એ જ તમને મળશે. તમારે જો સુખ જોઈતું હોય તો સુખ આપવું પડશે, તમારે શાંતિ જોઈતી તો શાંતિ આપવી પડશે. તમે કોઈને ઈર્ષ્યા કરી કે પીડા આપી તો તમને એ જ મળશે સામે. આ રૂલ નંબર 1. એટલે જે તમારે જોઈતું હોય એ જ તમારે આપવું પડે. તમારે સુખ જોઈએ છે તો સુખ વહેંચવાનું શરૂ કરો, શાંતિ જોઈએ તો શાંતિ વહેંચવાની શરૂ કરો. રૂલ નંબર 2, એ જરૂરી નથી કે જેને તમે સુખ આપ્યું એ જ તમને સુખ પાછું આપશે. આ વર્લ્ડ ચેન્જના સિદ્ધાંત પર ચાલે છે. મેં XYZ ને સુખ આપ્યું તો મને ABC
પાસેથી સુખ મળી શકે. એટલે આપણે ઘણીવાર ગોટાળે ચડીએ છીએ કે ભાઈ ફલાણા માણસે આટલું બધું કર્યું, એને મને આવું કર્યું. એટલે ભાઈ પણ બીજા માણસો તને આટલું સારું કર્યું છે ને, એટલે એ કર્મનો સિદ્ધાંત અને લેન્ડનની જે વાત છે એ સ્પિરિચ્યુઆલિટીમાં બહુ સક્સિન્ટલી કહેવામાં આવે છે. ઇટ ઇઝ નોટ નેસેસરી કે ત્યાંથી જ તમને તમારું સારું કૃત્ય પાછું મળે, બીજી જગ્યાએથી આવશે. થર્ડ ઇમ્પોર્ટન્ટ લો કે તમે કોઈનું 1 યુનિટ સારું કર્યું હશે તો ઇટ ઇઝ પોસિબલ કે તમને 100 યુનિટ તમારું સારું થશે. ઇટ કમ્સ ઇન મલ્ટિપલ્સ. તમે કોઈને 1% દુઃખ આપ્યું હશે તો 100% દુઃખ પાછું આવશે. એટલે હંમેશા બી કેરફુલ ઇન સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. અને સૌથી અગત્યની વાત સ્પિરિચ્યુઅલ વર્લ્ડમાં એમ કહેવામાં આવી છે કે સુખ બહાર શોધવાથી મળતું નથી, એવી ચેઝ નથી કરવાનું. સુખના માટેનો મેઇન ઉપાય સ્પિરિચ્યુઅલ વર્લ્ડ એ કહે છે કે બહાર શોધવાનો નથી, તો અંદર છે. આખું આપણું આત્મા છે. જૈન દર્શન પણ કહે છે, વૈદિક દર્શન પણ એ જ કહે છે કે આપણો જ્ઞાન, દર્શન, ચારિત્રનો આત્મા છે, અનંત વીર્ય અને અનંત સુખનું ધામ છે. વૈદિક ધર્મ પણ એ જ કહે છે કે આ સચ્ચિદ આનંદમય સ્વરૂપ છે. અને એ સુખનો શોધ અંદર છે, બહાર શોધવાથી સી રીતે મળે? કસ્તુરી મૃગ આખી જિંદગી સુગંધ શોધવા માટે માથા પટકીને મરી જાય, પણ એને ખબર નથી કે કસ્તુરી તો અંદર છે. એમ સુખ માટે આપણે બહાર રખડીએ છીએ, પણ ખરેખર સુખ તો અંદર છે. એ જે દિવસે આપણને સમજાય ત્યારથી આપણી સાચી જિંદગી શરૂ થાય. એટલે વી લીવ ટ્વાઇસ. એક જિંદગી આપણે શરૂ કરી છે અને બીજી જ્યારે આપણને ખબર પડે છે કે સાચું સુખ ક્યાં છે, સાચી જિંદગી કેવી રીતે જીવવી, એ બીજી જિંદગી છે. સ્પિરિચ્યુઅલ પાથમાં એવું કહેવામાં આવે છે કે દુઃખના કારણો શોધો. એ અંદર જોશો એટલે દુઃખના કારણો મળશે. દુઃખના કારણો આપણા રાગ, દ્વેષ, ક્રોધ, માન, માયા, લોભ, ઈર્ષ્યા, નેગેટિવિટી, વિચારો, વિકારો, વૃત્તિઓ છે, ઈચ્છાઓ છે. એને તમે સુધારો, એમાંથી નિવૃત્ત થાવ તો અંદર છેક સુખનો મોટો સાગર પડેલો છે. એની ઉપર મનને લીધે આ બધા આવરણ આવેલા છે. અને એ મનને તમે જો સંવારો, મન ઉપર કામ કરો તો એ પડલ ખસી જશે ને તમને આખું ને આખું સુખનો દરિયો પ્રાપ્ત થશે. એટલે cause of misery is our aspiration, thoughts, emotions, perversions, રાગ, દ્વેષ. આપણું મન ભૂત અને ભવિષ્યમાં રખડે છે. આપણો અહંકાર, એટીટ્યુડ, ક્રોધ, માન, માયા, લોભ ને અવિદ્યા, મોહ, આ બધું છે. એટલે 5 મેન્ટલ પ્રોસેસીસ કયા? એટેચમેન્ટ, થોટ્સ, ડિઝાયર્સ એન્ડ એમ્બિશન, ઇમોશન્સ અને એટીટ્યુડ. આ 5 મેન્ટલ પ્રોસેસ પર આપણે કામ કરવાનું. એટલે એટેચમેન્ટ આપણે દૂર કરવું જોઈએ, આસક્તિનો ત્યાગ કરો, થોટ્સ ઉપર કામ કરો, આપણા પોતાના થોટ્સને સુધારો, આપણી ડિઝાયર્સ જે છે ઓછી કરો. જેટલી ડિઝાયર્સ વધે એટલું દુઃખ વધે. અને ઈચ્છાઓ રહી જાય અને શ્વાસ ખૂટી જાય તેને મૃત્યુ કહેવાય. અને ઈચ્છાઓ પૂરી થઈ જાય અને શ્વાસ વધે એને મોક્ષ કહેવાય. આપણે આવા મોક્ષ જીવતે જીવત મોક્ષ પ્રાપ્ત કરવો જોઈએ. આપણા ક્રોધ ઉપર કાબુ લેવો જોઈએ દયા, ક્ષમા દ્વારા, ઈગો ને નમ્રતા દ્વારા, આપણી માયાને આપણે સરળતા દ્વારા જીતવી જોઈએ. અને આપણા લોભને દાન અને દયા દ્વારા જીતવું જોઈએ. અને એટીટ્યુડ પર કાબુ મેળવવો જોઈએ. આ આખી જે ફોર્મ્યુલા થઈ, જે મન ઉપર કાબુ લાવવાનું અને કમ્પેરિઝન કર્યા વગર, લોકો પાસે અપેક્ષા રાખ્યા વગર, ક્રિટિસાઇઝ કર્યા વગર જે જીવવાનું અને શેર કરવાનું, એ માણસને સુખના દ્વાર ખોલી નાખે. અને તે પછી રિલિજનનું દ્વાર આવે, જેમાં અહિંસા, સત્ય, અસ્તેય આવે, અપરિગ્રહ આવે, બ્રહ્મચર્ય આવે, ઇથિક્સની વાત આવે. અને ત્યાર પછી માણસે થોડી કર્મની ફિલોસોફી, ઇમ્પરમેનન્સની ફિલોસોફી, સોળ ભાવનાની ફિલોસોફી એ વાપરવી જોઈએ. છેલ્લી વાત આવે છે સ્પિરિચ્યુઅલ કમિટમેન્ટની, અને એના પછી આપણું વાત પૂરી થશે. સ્પિરિચ્યુઅલ કમિટમેન્ટ પર એક મોટો સ્ટડી થયેલો કે જે લોકો સ્પિરિચ્યુઅલી ઇન્કલાઇન્ડ છે એ લોકોનું હેપીનેસનું લેવલ બહુ ઊંચું જતું હોય છે સામાન્ય માણસો કરતાં.
અને એ જે માણસને સ્પિરિચ્યુઆલિટી ન ગમતી હોય એ લોકોને એ ટાઈપની વાતોમાં પણ રસ નથી પડતો હોતો, એ પણ એક હકીકત છે. પરંતુ સ્પિરિચ્યુઆલિટી પ્રાપ્ત કરવા માટે સ્વાધ્યાય, સત્સંગ, ભક્તિ, યોગ, 12 પ્રકારના તપ અને ધ્યાન, આની આખી એક શૃંખલા આપવામાં આવી છે. આ આખી એક એવી ડીપ વાત છે કે જેના વિશે આપણે લંબાણપૂર્વક ચર્ચા કરવાનો આજે સમય નથી. પણ હું એટલું ચોક્કસ કહીશ કે રોજ અડધો કલાક સારું સ્પિરિચ્યુઅલ વાંચન કરવું જોઈએ. સારા આવા પ્રોગ્રામ જેમાં સત્સંગ થતો હોય, ચેન્ટિંગ થતું હોય, ડિવોશન થતું હોય, એવા પ્રોગ્રામો એટેન્ડ કરવા જોઈએ. અને જે થોડો કર્મયોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગની સાધના થાય કરવી જોઈએ. યથાશક્તિ બાહ્ય અભ્યંતર તપ કરવું જોઈએ અને ધ્યાન કરવું જોઈએ. તો સ્પિરિચ્યુઅલ રીડિંગ, કર્મની ફિલોસોફી, સત્સંગ, ચેન્ટિંગ, પ્રેયર, આ બધી વસ્તુઓ આપણને લાઈફમાં ઘણી ડીપ હેપીનેસ આપે. અને એના ઉપર પણ ઘણા સ્ટડી થયા છે કે પ્રેયર, સાચું પ્રેયર કરતી વખતે જે માણસના મનમાં ચેન્જીસ થાય છે, એમાં બ્રેનમાં, લિમ્બિક સિસ્ટમમાં એવા પ્રકારના સુંદર ફેરફારો થાય છે કે જેનાથી મન શાંત થાય અને માણસ એકદમ પેરાસિમ્પેથેટિક યોગિક મોડમાં જઈ શકે. અને તપની વાત તો જૈનો જાણે જ છે બધા, પણ એ સિવાય પણ તપ બધા ધર્મોમાં એનું વર્ણન આવે છે. આ જગ્યાએ એક સુંદર વાત આવે છે. રૂમી, જે ટર્કીનો સુફી સંત હતો, એણે કહ્યું કે દરેક માણસ તેને ધ્યાન કરવા માટે સજેશન આપ્યું. પ્લીઝ ડુ મી અ લિટલ ફેવર, સર્ચ યોર ઓન સેલ્ફ વિધિન યોર સેલ્ફ. તારી અંદર તું તારી તપાસ કર. નાનું શું તું એક કામ કર, તારી જ અંદર તું તારી તપાસ કર. એ તપાસ એટલે મેડિટેશન. મેડિટેશન કરવું એ આપણા માટે અત્યંત જરૂરી છે. હું મારા તમામ મિત્રોને, સત્સંગીઓને વિનંતી કરું છું કે જો જીવનમાં ધ્યાન શરૂ ન કર્યું તો ધ્યાન શીખો અને સ્ટાર્ટ કરી દો. અને ધ્યાન અનેક રીતે થઈ શકે. આ છે ને ચાઇનીઝ મેડિટેશન. અનેક રીતે ધ્યાન થઈ શકે. બ્રીધિંગ ઉપર ધ્યાન થાય, ઓબ્જેક્ટ લાઇટ ઉપર ધ્યાન થઈ શકે, સાઉન્ડ ઉપર થઈ શકે, થોટ ઉપર થઈ શકે, શ્વાસ પ્રેક્ષા, શરીર પ્રેક્ષા, સેન્સ્યુઅલ ઓબ્જેક્ટ વિપશ્યના, સેન્સરી પરસેપ્શન વિપશ્યના થઈ શકે, ઇમેજરી પર થઈ શકે, સોલ મેડિટેશન. આના પર અમે લોકોએ ઘણા રિસર્ચ પ્રયોગો કર્યા છે. ખેર, આ સૂફી મેડિટેશન હતું. કહેવાનો મતલબ એ છે કે માત્ર ઇન્ડિયામાં જ ધ્યાન થયું છે એવું નથી, બહાર પણ ચાઇના, તુર્કી, બીજા કન્ટ્રીઝમાં પણ ધ્યાનની ઘણી મેથડ ડેવલપ થઈ છે. જૈન ધ્યાન વિશે પણ આપ જાણો છો. પણ જે મારે છેલ્લી સ્લાઇડ બતાવી એ છે કે ધ્યાનથી માણસના મગજમાં શું ફેરફાર થાય. તો અમારો એક મિત્ર છે એન્ડ્રુ લ્યુબર્ગ, એણે લામાઓ ઉપર પ્રયોગ કર્યો. તિબેટથી લામાઓને લઈને એના ઉપર એણે સ્પેક નામનો મશીનમાં પ્રયોગ કર્યો. તો આ જે આગલો ભાગ છે પ્રી ફ્રન્ટલ લોબ, એમાં બેઝલાઇન એટલે બિફોર મેડિટેશન જે હતું અને આફ્ટર મેડિટેશન. આફ્ટર મેડિટેશન ત્યાં 30% બ્લડ સર્ક્યુલેશન વધ્યું. મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે આ પ્રી ફ્રન્ટલ લોબ એ એટલો બધો મહત્વનો છે કે મનુષ્ય જાત બીજા પ્રાણીઓ કરતાં આટલી આગળ વધેલી છે એનું કારણ પ્રી ફ્રન્ટલ લોબ છે. અને ધ્યાનથી પ્રજ્ઞાનો વિકાસ થાય, ઇન્ટેલિજન્સ, મેમરી, આપણું પ્રાયોરાઇટાઇઝેશન, આપણું એક્ઝિક્યુટિવ ફંક્શન, તમામ જે હાયર ફેકલ્ટીઝ છે એ એમાં મેડિટેશનથી ખૂબ ફાયદો થતો હોય છે. એટલા માટે ધ્યાનીને ખૂબ પ્રજ્ઞાનો વિકાસ થતો હોય છે. અને બીજો ફાયદો અગત્યનો કે બ્રેનનો જે ડાબો પાર્ટ છે પેરાઇટલ લોબ, એમાં બ્લડ સર્ક્યુલેશન એકદમ ડાઉન થવાથી ત્યાં માણસને ઈચ્છાઓ, વિચારો, વૃત્તિઓ, વિકારો ઉપર કાબુ મળે છે કે ત્યાં ઓરિએન્ટેશનનો એરિયા છે. એટલે આ બે વસ્તુને લીધે માણસ મનની બધી વસ્તુઓ પર કાબુ મેળવી શકે, મનમાંથી અમન થઈ શકે,
એની પર્સનાલિટી ને એટીટ્યુડ ચેન્જ થઈ શકે. આ બધું સાયન્સે સરસ રીતે પ્રૂવ કર્યું છે. અંતે મારે એટલું જ કહેવાનું છે કે આ હું જે કંઈ કહું છું એ આ બધા પ્રવર્તમાન વિજ્ઞાન અને પુરાણા શાસ્ત્રોના જ્ઞાન ઉપરથી કહું છું, પરંતુ આપ આપનું પોતાનું જજમેન્ટ ડેવલપ કરો, તમારો પોતાના એના પર તમે પોતાનો રસ્તો શોધી કાઢો. ચાર્ટ યોર ઓન પાથ. પેન ઇઝ ઇનએવિટેબલ બટ સફરિંગ ઇઝ ઓપ્શનલ. આપણે હેપીનેસની વાત કરવા બેઠા છીએ તો આપણે આપણું પોતાનું હેપીનેસ શોધવું જોઈએ. બધા લોકોને દુઃખ તો છે. ભગવાન બુદ્ધે જે આર્ય સત્ય આપે એમાં કહ્યું કે દેટ ધેર ઇઝ અ પ્રોબ્લેમ, દેટ ધેર ઇઝ અ કોઝ. દરેક દુઃખની પાછળ કારણ છે, અને કારણ હોય તો એનો ઉપાય બી હોય, અને ઉપાય હોય તો એનો રસ્તો આપણે ફોલો કરીએ તો એ રીતે આપણને દુઃખ નિવૃત્તિ મળે, એટલે સુખ મળે. અને એટલા માટે મિત્રો મેં જે કંઈ લાઈફ સાયન્સની વાતો કરી, પરસ્યુટ ઓફ હેપીનેસની વાત કરી, ધર્મની, ફિલોસોફીની, સ્પિરિચ્યુઆલિટીની વાત કરી, એ પહેલાં હેલ્થથી માંડીને બધી વાત કરી. એ 5 એક્ટિવિટીઝ ઓફ હેલ્થ, 5 રિલેશન્સ ટુ કેર ફોર, 5 હોબીઝ, 5 મેડિકલ ઇન્ટરવેન્શન્સ, 5 philosophical laws, 5 virtues, 5 mental processes and spiritual practices. એના ઉપર આપ સૌ ધ્યાન કરજો. એમાંથી જેટલું બી તમારાથી થઈ શકે એટલું કરજો. અને આ સ્લાઇડમાં લખ્યું છે એ પ્રમાણે stop comparing, stop expecting, stop criticizing, start sharing, start helping, start learning. બધું જ તમે ન કરી શકો, હું સમજી શકું, હું પણ નથી કરી શકતો, પણ જે થોડું ઘણું થઈ શકે, give and forgive, count blessings, enjoy every moment, learn some hobby, read great books, do sports activity, thank people, appreciate people, અને છેલ્લે તમારા કામ ક્રોધ એના પર કંટ્રોલ કરો. આપણે સૌ સારા માણસો બનવા કોશિશ કરીએ, રોજ પ્રેયર કરીએ, ચેન્ટિંગ કરીએ અને ધ્યાન કરીએ. તો આનો રોડમેપ એવો થયો કે આપણે 24 કલાકનો દિવસ છે, એમાં 8 કલાક કામના છે, 7 કલાક સ્લીપના, 9 કલાક આપણે 3 HFSમાં ડિવાઈડ કરી શકીએ. 3 H એટલે 1 hour હેલ્થ, 1 hour ફોર હાઇજીન, 1 hour ફોર હોબી. 3F એટલે 1 hour for family, 1 for friend, 1 for faith. And 3S એટલે 1 service, 1 hour for soul, આત્મા માટે, અને બાકી હસવા મજા મસ્તી કરવાનું. ચાલુ દિવસે કામ ના થાય, બાકીનું શનિ રવિમાં પતાવવાનું. પણ my final message is happiness is inside us. It is there inside. આપણે બહાર શોધવાનું નથી. અને એનું એડ્રેસ one spiritual mansion, meditation hall, philosophy lane, peace society માં છે, ચેરિટી ચોકમાં છે, મોરાટી એરિયા, અને રિલિજન સ્ટેશન પર ઉતરવાનું છે. પિનકોડ 000. It is inside, not outside. So if you want to be happy, then be. But what? Be yourself. તમારી આત્માની અંદર રહો, નિજાનંદમાં રહો, અને આ મોમેન્ટમાં એન્જોય કરતા શીખો. Thank you very much. I've gone a long way. I know થોડું વધારે ડિટેલમાં આપ્યું, પરંતુ આમાં શું છે, દરેક જણનો પોતપોતાનો એક અધિકાર હોય છે, દરેક જણનો પોતપોતાનું એક લેવલ હોય છે. જેને જે લેવલનું જે ગમતું હોય એને રાખવું, જેટલું થઈ શકે એટલું કરવું, અને ગમતાનો ગુલાલ કરવો, મજા કરવી. Thank you, Leenaben, for giving me this opportunity. Thank you very much. Thank you. Thank you so much, sir. Thank you so much. તમે પ્લેઝર, જોય અને બ્લિસથી લઈને બેઝિકથી લઈને અમને જે ખરેખર હેપીનેસ ક્યાં છે અને એના માટે શું શું પ્રયત્ન કરી શકાય, અને એનાથી બ્રેઇનમાં કયા કેમિકલ અને કઈ સિચ્યુએશન અકર થાય છે, એ બધું બહુ જ સરસ રીતે સમજાવ્યું. Thank you so much from the bottom of my heart. Sir, we'll just take a few questions if anyone has. કોઈની પ્રશ્નો છે? You can raise your hand if you have any question. મને લાગે છે સર આપે A to Z એટલું બધું સરસ રીતે સમજાવ્યું છે, અને ઘણીવાર કેવું લાગે કે આમાંની ઘણી બધી વાતો ખરેખર ઘણા બધાને ખબર પણ હોય છે, પણ જે તમે સમજાવ્યું અને યુ પ્રૂવ સેલ્ફ, એટલે ઘણીવાર એઝ અ આઇડલ તરીકે બી તમને માને ઘણાને એને ફોલો કરવાનું મન થાય.
So it was really a fantastic thoughts shared by you, sir. Once again, thank you so much. And with your consent, I would like to release my next flyer. થેન્ક યુ વેરી મચ. Thank you, sir. એકચ્યુઅલી તો મારે તમારો ખૂબ આભાર માનવો જોઈએ કે તમે મને આવું સરસ ઇન્ટરેક્શનની તક આપી. અને સમય ઘણો થયો એટલે લોકો કદાચ હવે Sir, our pleasure always. પણ That's fine. Sir, I will take your just 2-3 more minutes. પ્લીઝ પ્લીઝ 2-3 more minutes, sir. So our next session is मुश्किलों से मंजिलों तक, a successful journey of a polio survivor. પણ એમણે પોતાની પોલિયોની જર્ની માં એટલા બધા ચેલેન્જીસ ફેસ કર્યા અને એનાથી એમણે એક બીડું ઉઠાવ્યું કે બીજા પણ જે લોકો ફિઝિકલી ડિસેબલ છે એને કઈ રીતે હેલ્પ કરી શકાય. સો ફાઇટિંગ ધ ઓડ્સ એઝ અ ડિસેબલ પર્સન એન્ડ હાઉ ધોઝ experience resulted into a creation of VOSAP, that is the voice of specially abled people, impacting millions of lives in India and directly to 50,000 plus disabled people and their families. So એક life true story, પણ એ true story પોતાના સુધી સીમિત નહીં રહેતા એમણે ચેલેન્જ લઈ અને કેટલા બધા લોકોની લાઈફમાં એક ધરખમ ટ્રાન્સફોર્મેશન લાવ્યા છે એના વિશેની સંપૂર્ણ વાતો અને બિલકુલ સાચી વાતો અને પ્રણવ દેસાઈ સરના મોઢેથી એ પોતે અમેરિકાથી આપણી સાથે જોડાશે અને નેક્સ્ટ સેશનમાં સો મુશ્किलों से मंजिलों तक कैसे पहुंचा जा सकता है इसके लिए सारी बातें नेक्स्ट सेशन में होने वाली है. So I would love everyone to please join with your friends and family in next session. Thank you so much everyone for joining and sparing your valuable time. Sir, thank you so much from the bottom of my heart, and it's obliged. It's always remember and a unique episode. Thank you so much, sir. Thank you everyone. See you all next Saturday. Thank you. Thank you. Thank you, Bye-bye. sir. Thank you. Thank you, you. Leena. Thank you. Thank you, Leena Ben. Thank you so much. Thank you. Thank you. Thank you, Sudhir sir. Thank you so much.